તો કેમ છો વિદ્યાર્થી મિત્રો, હું છું તમારો મિત્ર આકાશ રાવલ અને આજે હું મારી એડ્યુસ્કી એકેડમીમાં હું તમારું સ્વાગત કરું છું. હવે મિત્રો આપણે ચેપ્ટર નંબર 7 ની અંદર યામભૂમિતિમાં સ્વાધ્યાય 7.2 નો બીજો દાખલો આપણે જોવાનો છે. તો સૌપ્રથમ મિત્રો આપણે રકમ સમજીએ કે રકમ શું કહેવા માંગે છે અને અંદર શોધવાનું શું છે. તો ધ્યાન આપો મિત્રો, એવું કીધું છે કે ભાઈ બિંદુઓ 4 અને -1 અને -2 અને -3 ને જોડતા રેખાખંડના ત્રિભાગ બિંદુ ના યામ મેળવો. એટલે શું કહે છે કે એક રેખાખંડ હોય અને એના કેટલા ભાગ? તો ભાઈ મિત્રો 3 ભાગ હોય, એના યામ તમારે શોધવાના છે. તો ચલો જોઈએ મિત્રો. જો પહેલું એક બિંદુ હું ધારી લઉં છું કે A હશે, બીજું બિંદુ ધારો કે B હશે. તો પહેલું બિંદુ શું કહે છે કે ભાઈ 4 અને -1 અને ત્યારબાદ -2 અને -3 ને જોડતા રેખાખંડ, એટલે કે જો બે બિંદુને જોડતા રેખાખંડ તો આપણને મળી ગયા. હવે શું કહે છે મિત્રો કે ભાઈ ત્રિભાગ બિંદુના યામ મેળવો. એવું કહે છે કે ભાઈ ત્રિભાગ બિંદુ એટલે કે સાહેબ આ રેખાખંડના કેટલા ભાગ પડવા જોઈએ? તો આ રેખાખંડના 3 ભાગ પાડવા જોઈએ. તો જુઓ, તો પહેલું બિંદુ હું અહીંયા લઈ લઉં P, અને બીજું બિંદુ અહીંયા લઈ લઉં. તો જો એ P બિંદુ લઉં તો 1 અને 2 ભાગ પડ્યા. હજુ પણ એક બિંદુ લેવાનું છે મારે, તો એક બિંદુનું નામ આપી દઉં Q. બરોબર છે મિત્રો. હવે ધ્યાન આપો. તો જો અહીંયા 1 2 અને 3 સરખા 3 ભાગ પડ્યા એટલે ત્રિભાગ બિંદુ કહેવાય. અને ત્રિભાગ બિંદુ એટલે કે 3 ભાગ કોણે પાડે? તો P અને Q. તો આ જે P અને Q ના યામ તમારે શોધવાના છે. અહીંયા તમારે શું શોધવાનું છે? P અને Q ના યામ. તો ધ્યાન આપો, આપણે P ના યામ શોધવા હોય તો વિભાજન સૂત્ર આપણે ધ્યાન આપો ભણ્યા હતા. એ P ના યામ શોધવા માટે વિભાજન સૂત્રનો ઉપયોગ કરીશું. પરંતુ ધ્યાન આપો મિત્રો, એ જો આ 1 2 અને 3 ભાગ પડે છે, તો જે P છે એ P ના પહેલા કેટલો ભાગ છે? તો કે ભાઈ P ના પહેલા 1 ભાગ છે અને P ના પછી કેટલા ભાગ છે? કે સાહેબ 2 ભાગ. એટલે આનો ગુણોત્તર શું થશે મિત્રો? તો m1 બરાબર 1 થશે અને m2 બરાબર કેટલા થઈ જશે? તો m2 બરાબર 2 થઈ જવાના. કેમ કે જો 1 અને 2 ભાગ પડે છે P ના પછી. તો ધ્યાન આપો, આપણે વિભાજન સૂત્ર મૂકીએ તો વિભાજન બિંદુના યામ pxy. તો આપણું સૂત્ર મૂકું છું મિત્રો હું. તો m1x2 m2x1 ભાગ્યા m1 m2, ત્યારબાદ m1y2 m2y1 ભાગ્યા m1 m2. હવે મિત્રો ધ્યાન આપજો, અહીંયા ધ્યાન આપો, m1 કેટલા છે? 1, m2 કેટલા છે? 2. કે સાહેબ x1 અને y1 કોણ? તો કે સાહેબ x1 y1 અહીં પહેલા નંબરે આ, અને આ જે આમ છે x2 y2 થવાના આપણે. તો ચલો આપણે સૂત્રની અંદર સીધા કિંમત મૂકીએ. m1 છે આપણા જોડે કે 1, તો 1 x2 છે આપણા જોડે જુઓ -2 વત્તા m2 એટલે કે બી સાહેબ 2 અને x1 એટલે કેટલા છે? તો કે સાહેબ 4. ચલો મૂકી દો. પછી કહે છે ભાઈ નીચે m1 m2, તો m1 1 2. આ રીતે થઈ જાય. ચલો એ જ રીતે એ શું થઈ જશે? m1 y2, તો m1 છે 1, y2 કેટલા છે મિત્રો? તો ભાઈ y2 થઈ જશે -3 વત્તા m2 y1, m2 કેટલા છે? 2, y1 કેટલા છે આપણા જોડે? -1 ભાગ્યા m1 m2 એટલે કે 1 2. આ રીતે થઈ જશે. હવે ધ્યાન આપો, આપણે શું કરીશું મિત્રો? તો અહીંયા આપણે શું કરીશું? સાદું રૂપ આપીશું. તો જો 2 * 2 એટલે કે ભાઈ -2 વત્તા 4 * 2 = 8 ભાગ્યા 1 વત્તા 2 એટલે કેટલા થઈ જશે? 3 અલ્પવિરામ. એ જ રીતે આની સાદું રૂપ આપીએ. 1 તરી 3 એટલે -3 વત્તા આ જે માઈનસ છે એ પ્લસ જોડે ગુણાઈ જશે એટલે 2 * 2 એટલે એ કેવા થઈ જશે? આ માઈનસ છે પ્લસ ને ગણીએ -2 ભાગ્યા 3. હવે આપણે એ સાદું રૂપ આપીએ મિત્રો, તો 8 માંથી 2 જશે એટલે 6 ભાગ્યા 3 અને -3 અને -2 એટલે -5 ભાગ્યા 3. અહીંયા સાદું રૂપ આપું તો 3 * 2 = 6 થઈ જશે. એટલે ધ્યાન આપો, p ના યામ તમારા pxy તમારા અહીંયા થશે 2 અને -5 ભાગ્યા 3. તો એ લખી નાખું છું 2 અને -5 ભાગ્યા 3. તો ધ્યાન આપો મિત્રો, આપણે અહીંયા a મળી ગયા. હવે એટલે કે જો આપણે p ના યામ મળી ગયા, હવે આપણે શું કરવાનું છે? હવે q ના યામ શોધવાના.
તો એ વખતે આપણા જે m1 અને m2 છે એ ચેન્જ થઈ જશે કે સાહેબ કેમ? તો જુઓ અહીંયા જો p ના આગળ કેટલું 1 ભાગ હતો તો આપણે m1 બરાબર 1 લીધું હતું, પરંતુ q ના આગળ આપણે કેટલા ભાગ છે? તો જો 1 અને 2 ભાગ છે એટલે m1 થઈ જશે 2 અને q ના પછી કેટલા ભાગ છે? કે સાહેબ 1, તો m2 થઈ જશે 1. હવે ફરીથી મિત્રો આપણે શું કરીશું? વિભાજન બિંદુના યામનું સૂત્ર મૂકીશું, એટલે વિભાજન સૂત્ર મૂકીશું. તો ચલો મૂકીએ, પણ કોના માટે? હવે q માટે. અહીં લખું છું કે વિભાજન બિંદુ ના યામનું સૂત્ર qxy બરાબર m1x2 વત્તા m2x1 ભાગ્યા m1 વત્તા m2 અને m1y2 વત્તા m2 એટલે કે y1 ભાગ્યા m1 વત્તા m2. ચલો હવે ધ્યાન આપો, આપણે શું કરીશું મિત્રો? તો અહીંયા જો m1 અને m2 તમને આપેલા છે ને, x1 y1 અને x2 y2 એમના એમ રહેવાના, કારણ કે બંને બાજુના બિંદુના એમ તો સેમ જ રહેવાના. ચલો હવે આપણે સૂત્રની અંદર કિંમત મૂકીએ મિત્રો. તો અહીં m1 કેટલા છે? કે સાહેબ 2, x2 કેટલા છે? કે -2 વત્તા m2 કેટલા છે આપણા જોડે? તો કે 1 અને x1 કેટલા છે? તો કે 4 ભાગ્યા m1 વત્તા m2 એટલે કે 2 વત્તા 1. જો m1 વત્તા m2 એટલે 2 વત્તા 1. એ જ રીતે m1 કેટલા છે આપણા જોડે? તો કે m1 છે 2, y2 કેટલા છે? તો કે -3 વત્તા m2 કેટલા છે આપણા જોડે? 1, y1 જોઈએ, y1 કેટલા છે આપણા જોડે? -1 ભાગ્યા m1 વત્તા m2. હવે શું કરીશું મિત્રો? આનું સાદું રૂપ આપીએ તો જો 2 દુ 4 એટલે કેટલા થશે? તો અહીંયા જો -2 છે તો -4 વત્તા 4 ભાગ્યા 2 અને 1 3 બરોબર, છેદમાં 3 આવી ગયા. હવે 3 દુ 6 એટલે -6 વત્તા, હવે ધ્યાન આપજો તો આ માઈનસ છે +1 જોડે ગુણાઈ જશે અને જે માઈનસ છે એ પ્લસ ના ગળી જશે એવું વિચારો, એટલે કે ભાઈ એના બાદ કરી દેશે એટલે માઈનસ કરી નાખશે. તો જો એ કેટલા જશે? 1 ભાગ્યા એ 3, તો 4 માંથી 4 જતા રહેશે તો મિત્રો 0 ભાગ્યા 3 અને કેટલા થઈ જશે? એ 6 - 1 એટલે કેટલા જશે? -7 ભાગ્યા 3. તો એ q ના યામ તમને મળી ગયા 0/3 અને -7 ભાગ્યા 3. આમ મિત્રો તમને આવી રીતે જવાબ મળી જાય તો તમારે એ લખવાનું કે અહીં મળતા ત્રિભાગ બિંદુના યામ, તો પહેલો યામ કયો હતો? તો કે ભાઈ p 2 અને -5/3 અને બીજાના યામ તમે જોશો તો q 0/3 એટલે કેટલા થઈ ગયા મિત્રો? તો એ ધ્યાન આપો 0 અને 7/3 થાય. આમ વિદ્યાર્થી મિત્રો આ જે આપણો સ્વાધ્યાય 7.2 નો બીજો દાખલો એ પૂરો થાય છે. હવે નેક્સ્ટ દાખલો છે એ આપણા નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. ધન્યવાદ.